નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિવશા કોલેજ ઓફ કોમર્સ મેનેજમેન્ટ એન્ડ કમ્પ્યુટર એડ્યુકેશન વઢવાણ યુટ્યુબ ચેનલમાં હું પ્રોફેસર વિરાજસિંહ રાઠોડ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ઇમ્પોર્ટન્સ ઓફ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, એક્ઝામ્પલ ઓફ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ટ્રેડિશનલ વર્સિસ મોડર્ન એપ્રોચ ઓફ ફાઇનાન્સ ફંક્શનની ચર્ચા કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. Friends, શરૂ કરીએ importance of financial management. Everywhere funds are involved. Well-planned financial management is very necessary. Collins has remarked that bad production management and bad sales management has slain hundreds people, but faulty financial management has slain in thousands people. The financial manager must realize that when any major decision is taken, its effect will be felt throughout the enterprise. તો આ જે પોઈન્ટ છે એ શું કહેવા માંગે છે? Everywhere funds are involved. દરેક જગ્યાએ ફંડ્સ જે છે એટલે કે ભંડોળ જે છે એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળે છે. વેલ પ્લાન્ડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ઇઝ વેરી નેસેસરી. અને બીજું શું કીધું છે કે જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ કેવું હોવું જોઈએ? વેલ પ્લાન્ડ, એટલે ખૂબ જ સારી રીતે એનું આયોજન થયેલું હોવું જોઈએ. તો ફરીથી એવરીવેર ફંડ્સ આર ઇન્વોલ્વડ, વેલ પ્લાન્ડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ઇઝ વેરી નેસેસરી. દરેક જગ્યાએ ફંડ્સ જે છે એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળે છે. અને ત્યારબાદ એમાં શું કીધું છે? વેલ પ્લાન્ડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ઇઝ વેરી નેસેસરી. ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ વેલ પ્લાન્ડ એટલે કે ખૂબ જ સારી રીતે એનું આયોજન થયેલું હોવું જરૂરી છે. કોલિન્સ હેઝ રિમાર્ક ધેટ, કોલિન્સે શું કહ્યું છે? બેડ પ્રોડક્શન મેનેજમેન્ટ એન્ડ બેડ સેલ્સ મેનેજમેન્ટ હેઝ સ્લેન hundreds people. એટલે કે જો પ્રોડક્શન મેનેજમેન્ટ અને સેલ્સ મેનેજમેન્ટ બેડ એટલે કે ખરાબ રીતે થયું હોય તો એના કારણે hundreds people છે એ સ્લેન થાય છે. સ્લેન નો અર્થ થાય કિલ, કિલ એટલે મૃત્યુ. તો ફરીથી કોલિન્સે શું રિમાર્ક કર્યું છે? બેડ પ્રોડક્શન મેનેજમેન્ટ એન્ડ બેડ સેલ્સ મેનેજમેન્ટ એટલે કે જો પ્રોડક્શન મેનેજમેન્ટ અને સેલ્સ મેનેજમેન્ટ બેડ એટલે કે ખરાબ હોય તો એના કારણે hundreds people જે છે એટલે કે 100, 200, 300 વ્યક્તિ જે છે એ લોકો સ્લેન થાય છે. બટ faulty financial management has slain in thousands people. પણ જો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ ફોલ્ટી હોય, ફોલ્ટી એટલે શું? ખામી વાળું હોય, એમાં ઘણી બધી મિસ્ટેક્સ હોય, તો ફોલ્ટી ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એના કારણે થાઉઝન્ડ્સ ઓફ પીપલ સ્લેન થાય છે. થાઉઝન્ડ્સ, હજારો વ્યક્તિ જે છે એ લોકો મૃત્યુ પામે છે. ધ ફાઇનાન્શિયલ મેનેજર મસ્ટ રિયલાઇઝ ધેટ when any major decision is taken, એટલે એમાં શું કહે છે? when any major decision is taken, its effect will be felt throughout the enterprise. તો આ પોઈન્ટ શું કહે છે? ફાઇનાન્શિયલ મેનેજર જ્યારે પણ ડિસિઝન લે તો એને રિયલાઇઝ થવું જોઈએ કે એ ડિસિઝન છે એની ઇફેક્ટ આખું જે એન્ટરપ્રાઇઝ છે, સમગ્ર એન્ટરપ્રાઇઝને એની ઇફેક્ટ થવાની છે. તો પહેલો પેરેગ્રાફ શું છે? ફરીથી કે એવરીવેર ફંડ્સ આર ઇન્વોલ્વડ, વેલ પ્લાન ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ઇઝ વેરી નેસેસરી. એટલે કે દરેક જગ્યાએ ફંડ્સનું ઇન્વોલ્વમેન્ટ હોય છે અને એના માટે થઈને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે વેલ પ્લાન હોવું જોઈએ. કોલિન્સે શું રિમાર્ક કર્યું છે કે ખરાબ પ્રોડક્શન મેનેજમેન્ટ અને ખરાબ સેલ્સ મેનેજમેન્ટને એને આધારે 100 વ્યક્તિ હોય, 100, 200 વ્યક્તિને નુકસાન પહોંચે છે. જ્યારે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ફોલ્ટી એટલે કે નુકસાન વાળું હોય તો એના કારણે હજારો વ્યક્તિઓને નુકસાન પહોંચે છે. The financial manager must realize that when any major decision is taken, its effect will be felt throughout the enterprise. અને જ્યારે પણ ફાઇનાન્શિયલ મેનેજર ડિસિઝન લે છે તો એને ખ્યાલ હોવો જોઈએ, એને રિયલાઇઝ થવું જોઈએ કે એનો જે ડિસિઝન છે એની ઇફેક્ટ થ્રુઆઉટ ધ એન્ટરપ્રાઇઝ એટલે કે સમગ્ર એન્ટરપ્રાઇઝ જે છે, જે એકમ છે એને એની ઇફેક્ટ થવાની છે. તો સેકન્ડ પોઈન્ટ જોઈએ. ઇન સિમ્પલ કન્સેપ્ટ, financial management means if you save me today, I will save you tomorrow. જો સિમ્પલ કન્સેપ્ટમાં ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સમજવું હોય તો એ શું છે? If you save me today, જો આજે તમે મને બચાવશો
તો I will save you tomorrow, તો કાલે હું તમને બચાવીશ. In this competitive era, funds are acquired from several sources. The procurement of these funds has always been known as stumbling block. તો ફરીથી આ જે નેક્સ્ટ કીધું છે શું છે? ઇન ધીસ કોમ્પિટિટિવ એરા, આ જે કોમ્પિટિશનનો જે એરા છે એમાં શું ફંડ્સ આર અક્વાયર્ડ ફ્રોમ સેવરલ સોર્સિસ, એટલે કે જે ફંડ્સ છે એ ઘણા બધા જે સોર્સિસ છે એમાંથી અક્વાયર્ડ એટલે કે મેળવવામાં આવે છે. The procurement of these funds has always been known as stumbling block. તો સ્ટમ્બલિંગ બ્લોક એટલે શું? કે જ્યારે પણ આ જે ફંડ્સ છે એને પ્રોકર એટલે મેળવવામાં આવે છે તો એ આખી જે પ્રોસેસ છે એને સ્ટમ્બલિંગ બ્લોક તરીકે ઓળખવામાં આવે છે. સ્ટમ્બલિંગ બ્લોક એટલે શું? સ્ટમ્બલિંગ બ્લોક એટલે કે ઓબ્સ્ટેકલ એટલે કોઈ વિઘ્ન, જે અઘરું કામ હોય, જે વિઘ્ન જેમાં આવતું હોય એની વાત છે. A smart manager will know that how to procure funds and how to utilize it in optimum way. એટલે કે જે સ્માર્ટ મેનેજર છે તો એને ખબર પડવી જોઈએ કે હાઉ ટુ પ્રોકર ફંડ્સ છે કેવી રીતે પ્રોકર એટલે કે મેળવવાને છે, એન્ડ હાઉ ટુ યુટિલાઇઝ ઇટ ઇન અ ઓપ્ટિમમ વે, અને એ જે પ્રોકર્ડ ફંડ્સ છે એને કેવી રીતે યુટિલાઇઝ કરવું, અને એ પણ કેવી રીતે ઓપ્ટિમમ એટલે શું? મેક્સિમમ પ્લસ ઇફેક્ટિવ. જે લાસ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી, ઓપ્ટિમમ એટલે શું થાય? મેક્સિમમ પ્લસ ઇફેક્ટિવ વે. તો ફરીથી સેકન્ડ પેરેગ્રાફ છે જોઈએ કે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો સિમ્પલ કન્સેપ્ટ શું છે? ઇફ યુ સેવ મી ટુડે, જો આજે તમે મને બચાવશો તો આઈ વિલ સેવ યુ ટુમોરો, તો કાલે હું તમને બચાવીશ. ઇન ધીસ કોમ્પિટિટિવ એરા, ફંડ્સ આર અક્વાયર્ડ ફ્રોમ સેવરલ સોર્સિસ, કે આ જે કોમ્પિટિટિવ એરા છે તો એમાં ઘણી બધી જગ્યાએથી આપણે ફંડ્સ છે એ અક્વાયર કરી શકીએ છીએ. પણ આ જે પ્રોક્યોરમેન્ટ ઓફ ધીસ ફંડ્સ છે એટલે કે જે જગ્યા આપણે જે ફંડ્સ મેળવવાનો છે એની જે પ્રોસેસ છે એ સ્ટમ્બલિંગ બ્લોક તરીકે ઓળખવામાં આવે છે. સ્ટમ્બલિંગ બ્લોકનું સિનોમ એટલે કે સમાનાર્થી શું થશે? ઓબ્સ્ટેકલ. પછી એમાં શું કીધું છે? અ સ્માર્ટ મેનેજર વિલ નો ધેટ હાઉ ટુ પ્રોકર ફંડ્સ, એટલે કે જે ફાઇનાન્સ મેનેજર છે એને ખ્યાલ હોવો જોઈએ કે હાઉ ટુ પ્રોકર ફંડ્સ છે કેવી રીતે મેળવવાના છે, અને ત્યારબાદ શું કીધું છે? હાઉ ટુ યુટિલાઇઝ ઇટ ઇન અ ઓપ્ટિમમ વે, અને આ જે પ્રોકર્ડ ફંડ્સ છે એનું યુટિલાઇઝેશન એટલે કે એનો કેવી રીતે ઉપયોગ કરો, તો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? ઓપ્ટિમમ વે થી. ઓપ્ટિમમ વે એટલે શું થાય? મેક્સિમમ પ્લસ ઇફેક્ટિવ વે. તો નેક્સ્ટ જોઈએ, હવે આપણે જોવાનું છે એક્ઝામ્પલ ઓફ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ. You are planning to take a business loan to purchase a new space for your business office. Here it is advisable to take a real estate advisor, and you need to check the valuation after 20 years. Also, you need to consult financial department whether investing 20% cash in down payment and taking 80% payment via business loan. Many times there are cases where renting can be more economical than purchasing, which means you have to take decision that whether to purchase a new space or to acquire in rent. હવે આ જે એક્ઝામ્પલ છે એ શું કહે છે? You are planning to take a business loan to purchase a new space for your business office. કે તમારું જે બિઝનેસ ઓફિસ છે એના માટે તમે એક નવી જગ્યા લેવાનું, ધેટ મીન્સ નવી જગ્યા ખરીદવાનું વિચારી રહ્યા છો. તો હિયર ઇટ ઇઝ એડવાઇઝેબલ, અહીં એક સલાહ આપવામાં આવે છે શું? કે ધેટ મીન્સ યુ હેવ ટુ ટેક અ રિયલ એસ્ટેટ એડવાઇઝર. જે રિયલ એસ્ટેટ છે ધેટ મીન્સ જે જમીન મિલકતની લે વેચ કરતા હોય એના એડવાઇઝરની તમે એડવાઇઝ લો. એન્ડ યુ નીડ ટુ ચેક ધ વેલ્યુએશન આફ્ટર 20 years. અને તમારે શું ચેક કરવાનું છે કે તમે જે નવી સ્પેસ લેવા જઈ રહ્યા છો એ સ્પેસની 20 years પછી વેલ્યુએશન શું હશે? તો ફરીથી આ જે 3 લાઈન છે શું કહે છે? કે તમારી જે કોઈ બિઝનેસ ઓફિસ છે એ બિઝનેસ ઓફિસ માટે તમે નવી જગ્યા ખરીદવાનું વિચારી રહ્યા છો. તો જ્યારે તમે આવો વિચાર કરો તો ત્યારે શું જરૂરી છે? તમારે જે રિયલ એસ્ટેટ એડવાઇઝર છે એની પાસેથી એડવાઇસ લેવી જોઈએ, અને ત્યારે તમારે ચેક કરવું જોઈએ કે આ જે એસેટ છે એની 20 years પછી શું કિંમત હશે. Also you need to consult financial department
whether investing 20% in cash in down payment and taking 80% payment via business loan. એટલે કે જ્યારે તમે આ નિર્ણય લો કે તમારે કોઈ ઓફિસ ખરીદવી છે તો ત્યારે તમારે ફાઇનાન્શિયલ ડિપાર્ટમેન્ટને કન્સલ્ટ કરવાનું છે કે જ્યારે ખરીદો ત્યારે 20% કેશમાં આપવા, પૈસા જે એની અમાઉન્ટ છે એ કેટલા 20% કેશમાં આપવાના અને બાકીના જે 80% છે એ બિઝનેસ લોનથી પેમેન્ટ કરવું. Many times there are cases where renting can be more economical than purchasing. એટલે કે શું કે છે, ઘણી બધી વખત એવું હોય છે કે કોઈ એસેટને તમે પરચેસ કરો એના કરતા રેન્ટ ઉપર લેવાથી ઘણો બધો ફાયદો થાય છે. That means renting can be more economical than purchasing. પછી which means you have to take decision that whether to purchase a new space or to acquire in rent. અને પછી અંતિમ તમારે લાસ્ટમાં ડિસિઝન લેવાનો છે કે તમારે નવી જગ્યા ખરીદવી કે પછી એને acquire in rent એટલે કે રેન્ટ ઉપર મેળવવી. તો ફરીથી આ જે એક્ઝામ્પલ છે સમજાવી દઉં કે તમારો કોઈ બિઝનેસ ઓફિસ છે, એ બિઝનેસ ઓફિસમાં તમે નવી સ્પેસ ખરીદવાનો વિચારી રહ્યા છો. તો જ્યારે તમે આવું વિચારો તો ત્યારે શું કરવાનું છે, સૌથી પહેલા તમારે રિયલ એસ્ટેટ એડવાઇઝર છે એની એડવાઇસ લેવાની છે અને 20 years પછી આ જે અસેટ છે એની વેલ્યુએશન તમારે ડિસાઇડ કરવાની છે કે એની વેલ્યુ શું હશે. પછી જ્યારે તમે ખરીદવાનો વિચાર કરો તો ખરીદતા સમયે 20% કેશમાં આપવા અને 80% બિઝનેસ લોન લઈને એને પેમેન્ટ કરવું, એ પણ તમારે ડિસિઝન ફાઇનાન્શિયલ ડિપાર્ટમેન્ટ સાથે કન્સલ્ટ કરીને લેવાનો છે. ઘણી બધી વખત શું થાય છે કે જે જગ્યા છે એને ખરીદવાને બદલે તમે રેન્ટ ઉપર લો, એમાં ખૂબ જ ફાયદો થાય છે. That means you have to take decision that whether to purchase a new space or to acquire in rent. તો ફ્રેન્ડ્સ હવે આપણે જોઈશું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ફાઇનાન્સ ફંક્શન ટ્રેડિશનલ વર્સિસ મોડર્ન એપ્રોચ, આના વિશે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા આપણે જોઈશું ટ્રેડિશનલ એપ્રોચ. ફર્સ્ટ છે રેઝિંગ ઓફ ફંડ્સ, arrangement of funds from financial institutions like bank, development banks and financial corporations. Raising funds from financial instruments or securities like shares and debentures, capital market. The first point છે એ શું છે, raising of funds. ટ્રેડિશનલ એપ્રોચ જે છે તેમાં ફર્સ્ટ પોઈન્ટ છે રેઝિંગ ઓફ ફંડ્સ, કે ફંડ્સ જે છે એને કેવી રીતે રેઝ કરવા, કેવી રીતે એને વધારવા. તો arrangement of funds from financial institutions like bank, development banks and financial corporations. એટલે કે જે કોઈ પણ બેંક હોય છે, ડેવલપમેન્ટ બેંક હોય છે અને ફાઇનાન્શિયલ કોર્પોરેશન્સ હોય છે, તો આ બધા ઇન્સ્ટિટ્યુશન્સ, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ પાસેથી આપણે ફંડ્સને એરેન્જ કરી શકીએ છીએ. પછી રેઝિંગ ફંડ્સ ફ્રોમ ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ લાઇક શેર્સ એન્ડ ડિબેન્ચર્સ, કે જે કોઈ પણ ફર્મ હોય, જે કોઈ પણ કંપની હોય, એ શેર્સ એન્ડ ડિબેન્ચર માર્કેટમાં રિલીઝ કરીને ફંડ્સ જે છે એને રેઝ કરી શકે છે. તો ફરીથી રેઝિંગ ઓફ ફંડ્સ છે તેમાં શું, ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ જેવા કે બેંક, ડેવલપમેન્ટ બેંક્સ અને ફાઇનાન્શિયલ કોર્પોરેશન છે, આ બધા પાસેથી ફંડ્સને એરેન્જમેન્ટ કરી શકે છે અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ જેવા કે શેર્સ, ડિબેન્ચર્સ, આ બધા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એમાંથી ફંડને રેઝ કરી શકે છે. પછી એલોકેશન ઓફ ફંડ્સ, capital budgeting, that means long term and short term funds for various projects. એટલે પહેલા આપણે શું કર્યું, ફંડ્સ જે છે એને રેઝ એટલે કે વધાર્યું. હવે જે રેઝડ ફંડ છે એનું શું કરવાનું છે, એલોકેશન કરવાનું છે. એટલે ફંડ્સ જે છે એને આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. તો કેવું, એમાં પહેલું છે કેપિટલ બજેટિંગ. કેપિટલ બજેટિંગ એટલે શું, કે જે ફંડનું લોંગ ટર્મ એન્ડ શોર્ટ ટર્મ ફંડ્સમાં વેરિયસ પ્રોજેક્ટ માટે ઇન્વેસ્ટ કરવામાં આવે એને કેપિટલ બજેટિંગ તરીકે ઓળખવામાં આવે છે. તો એલોકેશન ઓફ ફંડ્સમાં શું છે, કેપિટલ બજેટિંગ. કેપિટલ બજેટિંગ ધેટ મીન્સ લોંગ ટર્મ એન્ડ શોર્ટ ટર્મ ફંડ્સ છે, એમાં વેરિયસ પ્રોજેક્ટ હોય તો એ માટે તમારે ફંડ્સને ઇન્વેસ્ટ કરવાનું છે. તો પહેલા આપણે જોયું રેઝિંગ ઓફ ફંડ્સ અને પછી છે એલોકેશન ઓફ ફંડ્સ. નેક્સ્ટ પોઈન્ટ છે
હવે આ જે થર્ડ પોઈન્ટ છે એ થર્ડ પોઈન્ટ ટ્રેડિશનલ એપ્રોચનો ઓબ્જેક્ટિવ જે છે તો એપ્રુવલ વિથ કંપનીઝ એન્ડ અધર લોસ, એરેન્જિંગ ફોર અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ, પ્રિપેરિંગ ઓડિટ રિપોર્ટ્સ. તો જે ટ્રેડિશનલ એપ્રોચમાં જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ થતું હતું તો મેઇન શું હતું? એપ્રુવલ વિથ કંપનીઝ એન્ડ અધર લોસ, કે જે ફાઇનાન્સ મેનેજમેન્ટ થતું હોય એ ફાઇનાન્સ મેનેજમેન્ટનું કંપની અને અધર લોસ જે છે એની પાસેથી એપ્રુવલ લેવું પડતું હતું. પછી છે એરેન્જિંગ ફોર અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ, અકાઉન્ટિંગ અને ઓડિટિંગ કરવું હોય તો એના માટે બધું એરેન્જમેન્ટ કરવું પડતું હતું. અને ત્યારબાદ છે પ્રિપેરિંગ ઓડિટ રિપોર્ટ્સ, જે ઓડિટ રિપોર્ટ પ્રિપેર કરવાના હોય તો આ બધા માટે ફાઇનાન્સ ફંક્શન ટ્રેડિશનલ એપ્રોચ જે છે એમાં આવતું હતું. નેક્સ્ટ પોઈન્ટ છે managing liquidity and profitability and discharging fiduciary and legal accountability were main objectives of traditional finance administration. તો જે ટ્રેડિશનલ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશન છે એના મેઇન ઓબ્જેક્ટિવ શું હતા? મેનેજિંગ લિક્વિડિટી એન્ડ પ્રોફિટેબિલિટી. જે કોઈ પણ બિઝનેસ યુનિટ છે એમાં પ્રોફિટેબિલિટી અને લિક્વિડિટીને મેનેજ કરવાનું. ત્યારબાદ ડિસ્ચાર્જિંગ ફિડ્યુસરી. ડિસ્ચાર્જિંગ ફિડ્યુસરી એટલે શું? ફિડ્યુસરી ધેટ મીન્સ જે વિશ્વાસઘાત થતો હોય તો કેવી રીતે ધંધાકીય એકમમાં કોઈ ખોટી માહિતી આપવીને વિશ્વાસઘાત કરવામાં આવતો હોય છે તો એને ડિસ્ચાર્જ, એને ત્યાંથી દખલ કહેવાય ને, બેદખલ કરી દેવાનો. એન્ડ લીગલ અકાઉન્ટેબિલિટી. આ જે ત્રણ જે છે ફરીથી મેનેજિંગ લિક્વિડિટી, પ્રોફિટેબિલિટી એન્ડ ડિસ્ચાર્જિંગ ફિડ્યુસરી એન્ડ લીગલ અકાઉન્ટેબિલિટી જે છે એ ટ્રેડિશનલ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશનના મેઇન ઓબ્જેક્ટિવ્સ હતા. તો નેક્સ્ટ આ જે માહિતી લીધી પછી હવે આપણે મોડર્ન એપ્રોચ વિશે ઇન્ફોર્મેશન લેવાની છે. તો ફ્રેન્ડ્સ હવે જોવાનું છે મોડર્ન એપ્રોચ. મોડર્ન એપ્રોચ ફ્રોમ 1950s onwards replaced the traditional approach due to changes in technology, market competition, etc. It added new functions like. હવે 1950s પછી જે ટેકનોલોજીમાં ચેન્જીસ આવ્યા, માર્કેટ કોમ્પિટિશનમાં જે ચેન્જીસ આવ્યા એના લીધે જે ટ્રેડિશનલ એપ્રોચ હતો એના જગ્યાએ મોડર્ન એપ્રોચની શરૂઆત થઈ. એટલે 1950s પછી જે કંઈ પણ ચેન્જીસ થયા એ ચેન્જીસને મોડર્ન એપ્રોચે ટ્રેડિશનલ એપ્રોચને રિપ્લેસ કરી દીધું હતું. અને મોડર્ન એપ્રોચે જે નવા નવા ફંક્શન્સ એડ કર્યા તો એમાં કયા ફંક્શન હતા? ફર્સ્ટ ફંક્શન છે ફાઇનાન્સ પ્લાનિંગ, સેકન્ડ કેપિટલ રેશનિંગ એન્ડ કેપિટલ બજેટિંગ, થર્ડ છે વેરિયસ ડિસિઝન. તો ફર્સ્ટ છે ફાઇનાન્સ પ્લાનિંગ. તો ફાઇનાન્સ પ્લાનિંગમાં છે કેપિટલાઇઝેશન, કેપિટલ સ્ટ્રક્ચર એન્ડ કોસ્ટ ઓફ કેપિટલ. સેકન્ડ છે કેપિટલ રેશનિંગ એન્ડ કેપિટલ બજેટિંગ. થર્ડ વેરિયસ ડિસિઝન, એમાં છે ફાઇનાન્શિયલ ડિસિઝન્સ, ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન્સ અને ડિવિડન્ડ ડિસિઝન્સ. આ જેટલા પણ ટર્મ છે જે મેં હાઇલાઇટ કર્યા છે એ બધા હાઇલાઇટેડ ટર્મ્સનું આપણે નેક્સ્ટ જે ચેપ્ટર છે એમાં આપણે ચર્ચા કરવાની રહેશે. અત્યારે જસ્ટ એની ઇન્ફોર્મેશન લઈએ છીએ. તો જે મોડર્ન એપ્રોચ છે એ મોડર્ન એપ્રોચમાં કયા કયા ફંક્શન્સ નવા એડ થયા હતા? તો પહેલું છે ફાઇનાન્સ પ્લાનિંગ, કેપિટલ રેશનિંગ એન્ડ કેપિટલ બજેટિંગ અને થર્ડ છે વેરિયસ ડિસિઝન. વેરિયસ ડિસિઝનમાં કયા કયા? ફાઇનાન્શિયલ ડિસિઝન, ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન એન્ડ ડિવિડન્ડ ડિસિઝન્સ. નેક્સ્ટ પોઈન્ટ છે વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ. ફાઇનાન્શિયલ એક્ટિવિટી કરવા માટે બિઝનેસ યુનિટમાં જે જરૂર હોય તો એ છે વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ. પછી વેલ્યુ બેઝડ મેનેજમેન્ટ, રિસ્ક મેનેજમેન્ટ, પછી ટેક્સ મેનેજમેન્ટ, etc. એરિયા ગોટ સ્પેશિયલ અટેન્શન ઇન મોડર્ન એપ્રોચ. એટલે મોડર્ન એપ્રોચમાં જે વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ છે, વેલ્યુ બેઝડ મેનેજમેન્ટ છે, રિસ્ક મેનેજમેન્ટ, ટેક્સ મેનેજમેન્ટ, આ બધા એરિયા જે છે એને સ્પેશિયલ એટેન્શન આપવામાં આવેલું હતું. તો આજના વિડીયોમાં આપણે ટ્રેડિશનલ એપ્રોચ અને મોડર્ન એપ્રોચની માહિતી લીધી. હવે પછીના વિડીયોમાં આપણે આગળની માહિતી લેશું. જો આ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ. અને હા, કમેન્ટ બોક્સમાં ડાઉટ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.